Hello all. Today we will see fact-finding techniques. What is the meaning of fact-finding techniques? At the time of requirement gathering, we need to gather information from the customer, or we can say client, right? So there are many techniques available which is used to find facts, used to find information from the customer. They are interview, questionnaire, record review and observation. So first let's start with interview. ઇન્ટરવ્યુ ટેકનિક કેવી કહેવાશે? ઇન્ટરવ્યુ દેટ મીન્સ વોટ? જ્યારે સપોઝ આપણે આ ટેકનિક્સની વાત નથી કરતા, એન્ડ વેન આઈ એમ ટોકિંગ અબાઉટ ઇન્ટરવ્યુ, તમારા માઇન્ડમાં જનરલ ઇમ્પ્રેશન કઈ હશે? તમે ઇન્ટરવ્યુ માટે જાશો, આઈધર તમારી સામે કોઈ એક પર્સન હશે જે તમારો ઇન્ટરવ્યુ કન્ડક્ટ કરશે, ઓર તમારી પાસે પેનલ હશે કે જે તમને ઇન્ટરવ્યુમાં ક્વેશ્ચન પૂછશે અને યુલ ગીવ આન્સર, રાઈટ? યુઝ્યુઅલી આપણા માઇન્ડમાં આ પિક્ચર હોય છે. ફાઇન, ઓકે. હવે આપણે જોઈએ કે આ ઇન્ટરવ્યુ ટેકનિકથી ફેક્ટ ફાઇન્ડિંગ એટલે કે ઇન્ફોર્મેશન ગેધર કઈ રીતે કરી શકાશે? Analyst uses the interview to collect information from individual or from groups. Okay, now being an analyst, suppose આપણે analyst છીએ અને we would like to gather information from our client. હવે ક્લાયન્ટ કાં એક જ હશે ઓર એ કંપની હશે જેના માટે તમે સોફ્ટવેર ડેવલપ કરાવડાવો છો, રાઈટ? એઝ આપણે વાત થઈ કે જેટલા લોકો એ સોફ્ટવેરનો યુઝ કરતા હશે, યુ નીડ ટુ કમ્યુનિકેટ ઓલ ઓફ ધેમ કે હાઉ દે વોન્ટ ધ સિસ્ટમ ટુ પરફોર્મ in such a in which way, right? તો તમારે એકથી વધારે લોકોને મળવું પડશે અને એની સાથે કમ્યુનિકેટ કરવું પડશે. તો by using an interview technique, analyst can communicate with an individual person or with a group of people. Okay, sometimes it is also not considered as best technique. ક્યારે ઇન્ટરવ્યુ વધારે suitable technique નથી? If the number of users are very high, then this process is time consuming. કારણ કે તમે કેટલા લોકોને individually or ગ્રુપમાં મળશો અને how you will collect data and how you will come to some conclusion, right? Okay, this method is frequently the best source of ક્વોન્ટિટેટિવ ઇન્ફોર્મેશન. પણ તમને ઇન્ફોર્મેશન શેમાં મળશે? તો કે ક્વોન્ટિટીમાં મળશે, કારણ કે તમે એને પૂછશો એ તમને આન્સર પ્રોવાઈડ કરશે. તો આવી રીતે યુ વિલ ગેટ મોર એન્ડ મોર ઇન્ફોર્મેશન. This method of fact finding can especially helpful for gathering information from individual who don't communicate effectively in writing or who may not have the time to complete the questionnaire. આપણને એમ થાય કે જે રિટર્નમાં સારા નથી, અધરવાઇઝ તમે એને આપી દો, જેમાં અમે તમને ક્વેશ્ચન પેપર આપી દઈએ, તમે આન્સર લખીને અમને આપી દો, રાઈટ? પણ આ કઈ ટેકનિક શેના માટે સારી છે? તો કે તમે ડાયરેક્ટલી જાઓ, તમે એને પૂછી લો એની રિક્વાયરમેન્ટ શું છે, ધેટ્સ ઇટ, સ્ટોરી એન્ડ્સ. શેના માટે આ સારી છે? તો કે ઘણા રાઇટિંગમાં સારા ન હોય, એમાં સારી રીતે એક્સપ્લેન નથી કરી શકતા કે એની સિસ્ટમ કઈ રીતની જોઈએ છે, બરાબર? ઓર જેની પાસે ટાઈમ નથી કે ક્વેશ્ચનર ફિલઅપ કરી શકે કે અમને આ ટાઈપની સિસ્ટમ જોઈએ છે. It allows the analyst to discover areas of misunderstanding, unrealistic expectation and even indication of resistance to the proposed system. તમે એને પૂછો છો ત્યાં ને ત્યાં તમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ કોઈ હશે, એની કોઈ એવી ડિમાન્ડ હશે, તો એ ત્યાં ને ત્યાં તમારી એ વસ્તુ ક્લિયર થઈ જશે. ઓકે, હવે આ જે ઇન્ટરવ્યુ છે એ બે ટાઈપના લઈ શકાય. વન ઇઝ સ્ટ્રક્ચર્ડ એન્ડ અનધર વન ઇઝ અનસ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ. હવે સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ કોને કહેવાય અને અનસ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ કોને કહેવાય? Unstructured interviews use a questions and answer format when the analyst wants to get the general information about the system. એને શું કહેવાશે? તો કે unstructured. Structured કોને કહેવાશે? Structured interviews use standardized question either in an open response or in an closed response and the answer must be in the pre-formatted manner. આવી જ રીતે તમારે આન્સર દેવાનો છે, that is structured. અનસ્ટ્રક્ચર્ડમાં તો કે તમારી પાસે રાઇટ્સ છે, તમારે જેવી રીતે આપવા હોય, યુ જસ્ટ હેવ ક્વેશ્ચન્સ અને એના તમારે આન્સર કરવાના છે. લેટ્સ ગેટ ડીપ ઇન્ટુ ઇટ. સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ એન્ડ અનસ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ. પહેલા આપણે જોઈએ સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ, રાઈટ? એડવાન્ટેજીસ એના કયા કયા છે? It ensures uniform wording of questions for all respondents. Respondents જેટલા છે, સપોઝ કોઈ એક કંપનીના હું 10 લોકોને મળું છું ઇન્ટરવ્યુ માટે ટુ કલેક્ટ સમ ડેટા, તો મારે 10 માટેની લેંગ્વેજ મારી કેવી હશે? તો કે 10 માટેની સેમ હશે. ઇઝી ટુ એડમિનિસ્ટર એન્ડ ઇવેલ્યુએટ, કારણ કે બધાને આપણે એક સરખું પ્રોવાઈડ કરેલું છે. રિઝલ્ટ ઇન શોર્ટર ઇન્ટરવ્યુઝ. શોર્ટ ટર્મમાં મને મારો આન્સર મળી જશે.
more objective evaluation of both interviews and respondent એટલે જે મને રિસ્પોન્સ આપે છે, હું જેની પાસેથી ઇન્ફોર્મેશન લઉં છું. લિમિટેડ ઇન્ટરવ્યુ ટ્રેનિંગ ઇઝ નીડેડ. સામે તો કે એના ડિસએડવાન્ટેજીસ છે. ઇફ યુ ગો ફોર સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુઝ, કોસ્ટ ઓફ પ્રિપરેશન ઇઝ હાઈ બીકોઝ યુ હેવ ટુ પ્રિપેર કે કઈ રીતે બધાને સમજાય એવી રીતે સ્ટ્રક્ચર મારે પ્રિપેર કરાવડાવવું, કયા કયા બધા જ એરિયાઝ કવર થઈ જવા જોઈએ, કઈ રીતે એ લોકો આન્સર પ્રોવાઈડ કરશે. આઈ નીડ ટુ થિંક ઓલ ધ થિંગ્સ. Respondents has to give the answer into required and predefined format. Respondent છે અને predefined format છે એમાં આપણને આન્સર કરવા પડશે. Analyst, that means આપણે સપોઝ એનાલિસ્ટ તરીકે આપણે ગયા છીએ અને આપણને ઇન્ફોર્મેશન લેવી છે. Analyst has to prepare before interview. મારે પહેલાથી પ્રિપેર કરીને જવું પડશે કે મારે કયા કયા ક્વેશ્ચન્સ પૂછવાના છે, એનું પ્રી ફોર્મેટિંગ આન્સર મારે કઈ રીતે રાખવું છે, રાઈટ? તો પહેલેથી પ્રિપેર થવું પડશે. હવે આપણે નેક્સ્ટ જોઈએ અનસ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યુ. એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ કયા થશે? ઇન્ટરવ્યુઅર એટલે કે આપણે એનાલિસ્ટ has a greater flexibility in wording question to suit respondent. આજ તમે બધા છો તો જેમ ઇન્ડિવિજ્યુઅલને સમજાશે એને હું એવી રીતે ક્વેશ્ચન પૂછીશ, રાઈટ? બધા કદાચ એક ટર્મિનોલોજીને અકોર્ડિંગ ન સમજી શકતે, વ્યક્તિએ તમારે ઘણીવાર બોલવામાં ચેન્જીસ કરવા પડે. Interviewers can pursue the area that arises at the time of interview. એને સપોઝ નવું સ્ટ્રાઇક થયું કે મારે આ પૂછવાની જરૂર છે તો ઓન ધ સ્પોટ ત્યારે એ વસ્તુ તમે પૂછી અને પોઈન્ટ્સ ક્લિયર કરી શકો. It may produce the information about the areas that were overlooked or not thought at all. રાઈટ? એવી ઇન્ફોર્મેશન પણ મળી શકે કે જે ક્યારે વિચારી નહોતું. સામે એના ડિસએડવાન્ટેજીસ કયા કયા છે? ઇટ મે વેસ્ટ ધ ટાઈમ ઓફ બોથ. ઘણીવાર પ્રોડક્ટિવિટી એટલી ન મળે તો એનાલિસ્ટનો અને કસ્ટમરનો બંનેનો ટાઈમ વેસ્ટ થાય એવું બની શકે. While taking the interview, the biases may appear. Some information will be gathered which is of no use. ઘણું બધું કલેક્ટ કર્યું, તમને સ્ટોરીઝ કહેશે આમ કરવું ને આમ તેમ, ઘણી તમને મિનિંગફુલ ઇન્ફોર્મેશન કલેક્ટ નહીં થાય. It takes extra time to collect the actual facts. કારણ કે તમે બધું સાંભળે, બધું તમને ડેટા મળશે which is in detail, right? તો એટલે એવું થઈ શકે. Okay, so we are done with our first technique, that is interview. હવે આપણે નેક્સ્ટ જોઈએ that is questionnaire. ક્વેશ્ચનર ઉપરથી આઈડિયા આવી શકે કે આ ટેકનિક શું કરતી હશે. ક્વેશ્ચનરમાં શું થશે તો કે તમે being an analyst તમે ક્વેશ્ચનર પ્રિપેર કરેલું હશે સિસ્ટમ માટેનું કે કસ્ટમરની રિક્વાયરમેન્ટ શું છે. એ ક્વેશ્ચનર તમે ક્લાયન્ટને પ્રોવાઈડ કરશો. ક્લાયન્ટ એના અપ્રોપ્રિએટ ટાઈમે તમને ક્વેશ્ચનર છે એ ફિલઅપ કરીને પ્રોવાઈડ કરી શકશે. આ ટેકનિક વધારે ક્યારે યુઝફુલ થાય તો કે જ્યારે ક્લાયન્ટ અને એનાલિસ્ટ સેમ પ્લેસ ઉપર નથી. તમે યુ કેન કમ્યુનિકેટ વિથ મેલ, તમે મેલમાં એને ક્વેશ્ચનર મોકલી દો, રાઈટ? એ તમને આન્સર મેલમાં પ્રોવાઈડ કરી દેશે. આ ફર્ધર બે ટાઈપના હોય છે. એનાલિસ્ટ ઓફન યુઝિસ ટુ ટાઈપ્સ ઓફ ક્વેશ્ચનર, ધેટ ઇઝ ઓપન એન્ડેડ ક્વેશ્ચનર્સ એન્ડ ક્લોઝ questioners. Analyst often uses open-ended questioners to learn about feelings, opinion and general experiences or to explore a process or a problem. ઘણીવાર એક્સપ્રેશન ઉપરથી આઈડિયા આવી જાય. Closed questioners control the frame of reference by presenting respondent with specific responses from which to choose. એટલે ઓપ્શન તમને શું લાગે છે? That's it. રાઈટ? તમને એવું ડિસ્ક્રાઇબ કરવાના ચાન્સ નહીં રહે કે આમાં આમ થાય છે, આમ થાય છે, રાઈટ? ઓકે. થર્ડ થિંગ ઇઝ રેકોર્ડ રિવ્યુ. ત્રીજી ટેકનિક. રેકોર્ડ રિવ્યુનો મતલબ શું થશે? એનાલિસ્ટ examine information that has been recorded about the system and users. રેકોર્ડ એટલે કઈ ટાઈપનું હોઈ શકે? રેકોર્ડ can be written policy manuals, it can be regulations and standard operating procedures used by the most organization. કે અમે આ રીતે આ પોલિસીથી વર્ક કરીએ છીએ, જે એની જનરલ ગાઈડલાઇન્સ હોય એના મેનેજર્સ માટેની અને એના એમ્પ્લોઈઝ માટે. એના ઉપરથી આઈડિયા આવે કે સિસ્ટમ કઈ રીતે બિલ્ડ કરવાની છે, એની રિક્વાયરમેન્ટ શું છે. They can help analysts understand the system by familiarizing them with what operation must be supported and with formal relation within the organization. Okay, ત્રીજી ટેકનિક પૂરી કરી. Now fourth one is observation. Observation એટલે શું થશે? Unlike the other fact techniques, એટલે કે ઇન્ટરવ્યુ છે, રાઈટ? રેકોર્ડ રિવ્યુ છે, ક્વેશ્ચનર છે,
In this method, the analyst himself visit the organization. Analyst પોતે જશે, પોતે ઓબ્ઝર્વ કરશે અને જોશે કે વર્કિંગ એન્વાયરમેન્ટ કઈ રીતે છે, એની રિક્વાયરમેન્ટ શું છે, હાઉ દે આર યુઝિંગ ધીસ થિંગ, એને પોતાને ક્લિયર આઈડિયા આવશે કે આવી રીતે વસ્તુઓ કરવાની છે. ઓકે. In this method, the analyst himself visits the organization and observes and understands the flow of document, working of the existing system, the user of the system, etc. For this method to be adopted, it takes an analyst to perform this job as he knows which point should be noticed and highlighted. કોને વધારે priority ની જરૂર છે? Analyst may observe the unwanted things as well and simply cause delay in the development of the new system. કારણ કે પોતે જશે, પોતે observe કરશે, then he will implement, then it might be possible that it takes time. So let's keep up to this. Thank you.